This computer. Hare Krishna. Started. Okay. तप्त कांचन गौरांगी वृंदावनेश्वरी कृपानु सुते देवी हरिप्रिय. આજે વૃંદાવનના જો તમે દર્શન કર્યા હોય તો આજે રાધાજીને પણ મુગટ પહેરાયો છે અને ગોપાલ જેવા સજાવ્યા છે. સો રાધાજી પણ રાધાજીને સખીઓ સાથે, કારણ કે કૃષ્ણજી આટલી નાની ઉંમરે પહેલી વાર ગાયો ચરાવવા જાય છે તો એ બી પાછળ પાછળ જાય છે અને આજે એમના ચરણ દેખાય. રાઈટ, એવરી ડે યુ કાન્ટ સી ધ લોટસ ફીટ ઓફ રાધારાણી. Today we can have darshan of lotus feet of Radharani, right? So આજે એવો દિવસ છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ જલ્પા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. Yes, so you will again. ડાકોરમાં પણ મેળો ભરાય પ્રભુજી. વૃંદાવનમાં મેળો ભરાય? તેજસ પ્રભુ બોલે. તેજસ પ્રભુ આયા છે આજે? હરે કૃષ્ણ. 1 2 3 નથી આવ્યા. ઓકે, ફાઇન, ચાલો. So with that we start our chapter number 5, which is a very small but very important chapter. બરાબર, આપણને એવું થાય કે કર્મયોગ તો ઓલરેડી આવી ગયો ત્રીજા અધ્યાયમાં. શું કામ ફરીથી પાંચમા અધ્યાયમાં કર્મયોગ આવે? વારે વારે શું કામ આ કર્મયોગ આયા કરે છે? આપણે બધા જીવવાનું જ કર્મમાં છે, રાઈટ? સો કર્મયોગ ઇઝ રિક્વાયર્ડ, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, ઇટ ઇઝ નેસેસરી. સો ધેટ્સ વાય કર્મયોગ અગેન અર્જુન ઇઝ આસ્કિંગ ફોર અસ. આપણા બધા માટે અર્જુન પૂછી રહ્યા છે. સો ફરીથી આવે છે. આ ફોટો જે છે, શેનો ફોટો છે? કેન સમબડી ટેલ વોટ ઇઝ ધીસ ઇન્સિડન્સ? આ ઘટના કઈ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. શંકર ભગવાન વિષ પીએ છે તે છે. હરી બોલ. વેરી નાઇસ, સરસ. સો કર્મ કરે છે, એ એમનું પોતાનું કર્મ બજાવે છે કે વિષનું પાન કર્યું, નહીં તો આવું કર્મ કોણ કરે? ભલે ગમે તેવું કર્તવ્ય હોય. હુ વિલ ડુ ઇટ? હુ વિલ બી રેડી? વૈષ્ણવાનામ યથા સંભો. રુદ્ર સંપ્રદાય પણ છે એક વૈષ્ણવનો, બરાબર? તો એવી રીતે પુષ્ટિ સંપ્રદાય કમ સંગર રુદ્ર સંપ્રદાય, રાઈટ? સો આપણે આજે કર્મયોગ સમજશું અને કેવી રીતે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં અથવા કૃષ્ણ ચેતનામાં કર્મ કરી શકીએ એ આપણે સમજશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. ઇસ્કોન નંતુરના શ્રી શ્રી રાધા ગોવિંદ છે, એમના ચરણોમાં પ્રણામ કરીને આપણે શરૂઆત કરીએ. શું કામ અર્જુન ફરીથી કર્મયોગ પર આવ્યો? કારણ કે સ્પષ્ટતાઓ શારીરિક છે, રસ અને સમજનો પુરાવો છે. આધ્યાત્મિક અને ભૌતિક બંનેમાં આપણે આગળ વધવું હોય, જો પ્રશ્ન ન પૂછીએ અને આપણને જે ખબર ના પડતી હોય એ ના પૂછીએ અને આપણે અંદર ને અંદર રાખીએ તો આપણે સ્પષ્ટતા મળે નહીં. અને સ્પષ્ટતા ના મળે તો આપણા જે એક્શન્સ હોય એ એક્શનમાં પરફેક્શન્સ ના આવે. આપણા એક્શન્સમાં પરફેક્શન્સ લાવવું હોય તો શું કરવું પડે? આપણે ક્લેરિફિકેશન્સ જોઈએ. માય માઇન્ડ મસ્ટ બી વેરી ક્લિયર, ફ્રી ઓફ એની ડર, બરાબર? માઇન્ડ ક્લેરિટી હોય તો ડેફિનેટલી આપણા એક્શન્સમાં પરફેક્શન્સ આવશે, એટલું વધારે આવશે, રાઈટ? મનમાં મલિનતાઓ ભરેલી છે એટલા માટે મારા કર્મમાં પણ જેને કહેવાય પૂર્ણતા નથી આવતી. કર્મમાં પૂર્ણતા લાવવા માટે મનને પ્યુરિફાય કરવું પડે છે અને પવિત્રીકરણ કરવું પડે. પવિત્રીકરણનો રસ્તો આપણને ઓલરેડી વાત કરી છે, રાઈટ? બટ ધેટ્સ વાય અર્જુન આસ્ક વાય ટુ ડુ ધેટ. ભગવાને બીજા અધ્યાયમાં 11 થી 30 20 શ્લોક લઈ લીધા. શું સમજાવવા માટે? કે આપણે શરીર નથી, આત્મા છીએ. તો અર્જુન કે આપણે શરીર નથી, આત્મા છીએ, તો બધી આપણી લડાઈ કરવાની જરૂરત શું છે ભગવાને? તો હું જંગલમાં જઈને એમ જ ના વિચારું, આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ, આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ. આ બધું અહીંયા કરવાની શું જરૂર છે મારે લડાઈ કરવાની? રાઈટ? પછી 31 થી 37 ભગવાને એમ કીધું કે ના, નિયત આપણી જે રેગ્યુલર ડ્યુટી હોય એ તો આપણે કરવી જ જોઈએ. પછી ફરીથી પાછું 42 થી 45 4 શ્લોક ભગવાને એમ કીધું કે જે સકામ કર્મ હોય એ જે છે એ યોગ્ય નથી આત્મા માટે, બરાબર? પછી 46 થી 53 પાછા ભગવાને 8 શ્લોક લીધા કે ભક્તિ સેવા જે છે એની વિસંગતાની આખી પ્રક્રિયા સમજાવી, બરાબર? ત્રીજા અધ્યાયમાં આવો. ત્રીજા અધ્યાયમાં ભગવાને કીધું કે જે સ્થિત મુનિ હોય એના માટે કોઈ કર્મ નથી, બરાબર? એ કાંઈ કર્મ ના કરે તો પણ એ મુક્ત રહે છે, અથવા કંઈ પણ કર્મ કરે તો પણ મુક્ત રહે છે. અને ચોથા અધ્યાયના 33મા શ્લોકમાં સમજાવ્યું કે બધા જ પ્રકારના જે યજ્ઞો હોય એનો અંત જ્ઞાનમાં થાય છે. અને છેલ્લે પાછું ભગવાને શું કીધું? ચોથા અધ્યાયના છેલ્લા શ્લોકમાં, આઈ થિંક 42મો, તો એમાં ભગવાને કહી દીધું કે ભાઈ ઉભો થાને લડાઈ કર, બરાબર? અર્જુન કે તમે ઘડીકમાં એમ કહો છો કે ત્યાગ કર, ઘડીકમાં કહો છો લડાઈ કર, મારે કરવું શું?
સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એત યોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ યત શ્રેય. ફરીથી કીધું, પેલું કાર્પણ્ય દોષોમાં કીધું તું. કાર્પણ્ય દોષો ઉપહત. કોણ બોલશે શ્લોક? કોણ બોલશે? ચાલો ચાલો શ્લોક બોલો. કોણ કાર્પણ્ય દોષો વાળો શ્લોક ગઈ વખતે કોણે બોલ્યો તો? જિગ્નેશ પ્રભુએ બોલ્યો હતો. આ વખતે કોઈ બીજા બોલી શકે એમ છે? હરી બોલ. 1 2 3 4 5. નથી બોલી શકે એમ. ઓકે. કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ સેતા યત શ્રેય. બરાબર, શ્રેય કીધું, અહીંયા પણ શ્રેય આવ્યું. શ્રેય અને પ્રેય એનો મિનિંગ આપણે સમજાવ્યો હતો. અહીંયા અર્જુન ફરીથી કહે છે કે તમે મને કહો કે મારો શ્રેય, મારું કલ્યાણ શેમાં છે? ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો તો મારે શું કરવું એ મને કહો. ઓકે. સંન્યાસનો આખો મુદ્દો શું છે કે જંગલમાં જઈને એકચ્યુઅલી સંન્યાસ શું કામ ચાલે છે? અને આપણા ભારતમાં આટલા બધા સંન્યાસીઓના મોટા મોટા કાંડ નીકળ્યા છતાં આજની તારીખમાં પણ ઘેરુઓ પહેરેલો વ્યક્તિ આવે ને તો બધા બે હાથ જોડીને પ્રણામ કરે કે ના કરે? બરાબર. ભલે અમુક સિટીમાં અમુક જે છે આખું વાતાવરણ એમાં થોડુંક હજી ડાયવર્ઝન આવ્યું છે, બટ અધરવાઇઝ મોસ્ટ ઓફ ધ પોપ્યુલેશન ઓફ ઇન્ડિયા સ્ટીલ રિસ્પેક્ટ્સ ધ સંન્યાસ ઓર્ડર. વાય ઇટ હેપન? બીકોઝ સંન્યાસનો આખો જે કોન્સેપ્ટ છે ને એ બહુ પાવરફુલ કોન્સેપ્ટ છે. એમાં શું છે કે સંન્યાસમાં જઈને ધર્મના જે 4 પિલર છે મોટા મોટા, એ પિલરને ફોલો કરવાના છે. ધર્મના 4 પિલર કયા છે? દયા, સત્ય, તપ અને સ્વચ્છતા. એ 4 જંગલમાં જાય તો એ વ્યક્તિ જે છે એ જનરલી જેને કહેવાય કે બીજા કોઈ પ્રાણી કે બીજા કોઈ વ્યક્તિ ઉપર અત્યાચાર ન કરે. રાઈટ. ઇવન અહીંયા આગળ આપણે સમાજમાં હોય તો ખેતી પણ કરતો હોય તો એને બળદ કે ઘોડાગાડી કે ઇવન આપણે અત્યારે સમજો કે વ્હીકલ વાપરીએ છીએ તો પેટ્રોલ આપણે યુઝ કરીએ છીએ. ઓલ ધીસ કમ્સ ફ્રોમ ધ બોટમ ઓફ ધ અર્થ. જસ્ટ અ મોમેન્ટ. Okay, so I have lost. અહીંયા આગળ હોઈએ તો આપણે કઈ ને કઈ રિસોર્સિસ યુઝ કરીએ. જંગલમાં જઈએ તો મોટે ભાગે જે ફળ ફ્રૂટ મળતા હોય એની પર રહે. એ વખતે અત્યારે મેં પ્રભુપાદે બહુ ક્લિયરલી કીધું છે કલિયુગમાં જે કહેવાય કે જંગલમાં જઈને રહેવું એ પ્રેક્ટિકલ નથી. પ્રભુપાદે કહી દીધું છે. સો ફોરગેટ અબાઉટ ધેટ. બટ એટ ધેટ ટાઈમ વાય અર્જુન વોન્ટ્સ અગેન એન્ડ અગેન વોન્ટ્સ ટુ ટેલ કે લેટ મી ગો બેક ટુ સંન્યાસ, અને મારે સંન્યાસમાં જીવવું છે. વાય? તો એમાં દયા હતી પહેલા તો. બીજું કે સત્ય હતું કે ત્યાં આગળ જાય માણસને મોટે ભાગે ખોટા બોલવાની જરૂર ના પડે. રાઈટ. પ્રકૃતિની વચ્ચે રહેતો હોય અને હંમેશા જે છે કૃષ્ણ કથા કે ભગવાનના નામમાં જોડાયેલો હોય. રાઈટ. અને પોતાના વૈભવ અને આરામ તજી દે એટલા માટે કઠોરતાથી જીવે. ગમે ત્યાં સુઈ જવાનું, ટાટ તાપ ગરમી વેઠવાની, તો તપ પણ થતું હોય. રાઈટ. અને દિવસમાં 3 વાર નાહતો હોય, બ્રહ્મચર્યનું પાલન થતું હોય. સો હી વિલ બીકમ સો પ્યોર. રાઈટ. તો 4 ધર્મના પિલર સચવાય એટલા માટે એ સંન્યાસનો મુદ્દો છે. પણ ભગવાન ક્લેરિફાય કરે છે સંન્યાસ કર્મ યોગશ્ચ નિશ્રેયસ કરાવું. બંને જે છે સંન્યાસ અને કર્મ જે બંને જે છે એ શ્રેષ્ઠ કરશે. રાઈટ. પણ કર્મ સંન્યાસ કર્મયોગો વિશિષ્યતે, એટલે જે કર્મયોગ જે છે એ સંન્યાસ કરતા ઉત્તમ છે. ભગવાન પોતે કહે છે. રાઈટ. કર્મયોગ એટલે શું? જો અહીંયા આગળ આ ફોટો છે, જ્યારે યુધિષ્ઠિર મહારાજ રાજસૂય યજ્ઞ કરે છે તો શ્રી કૃષ્ણજીની સ્થાપના કરવામાં આવે છે. બધાને પૂછે છે કે કોની સ્થાપના કરીને કોની પૂજા કરવી. ભીષ્મ પિતામહથી માંડીને બધા એવરીબડી સેઝ કે કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ એન્ડ હિમસેલ્ફ. નારદજીને બધા અને એમની પૂજા કરવામાં આવે છે. તો કર્મ કરતા કરતા ભગવાનનું આરાધના કરવાની, ધેટ ઇઝ ધ બેસ્ટ થિંગ. નોટ કે બધું છોડીને જતા રહેવાનું. આજકાલ તો હમણાં જ આજે એક મારા સાથે એક વ્યક્તિ કામ કરે છે, મારા નજીકમાં છે, અને સડનલી મેં એમને પૂછ્યું શું થયું, એટલે બીકોઝ મારા જેમ એમને પણ માથાના વાળ કઢાઈ નાખેલા હતા. તો એમનો ભાઈનો છોકરો જે MBBS ના ફાઇનલ યરમાં હતો, he did suicide. What reason may be XYZ, but this is now become very famous કે કાંઈ બી હોય છોડીને જતા રહો. રાઈટ. કાં જંગલમાં જતા રહો, કાં નેરમાં કૂદકો મારીને મરી જાઓ. ધીસ ઇઝ હાઉ ધ સોસાયટી ઇઝ પ્રોગ્રેસિંગ. રાઈટ. ડેલી જેને કહેવાય હજારો સુસાઇડ થાય છે, અથવા હજારો લોકો ઘર છોડીને જતા રહે છે. That happens. Why? Because they don't understand. Nobody has come to Bhagavad Gita, right? Nobody has tried to understand the words of Krishna. આપણે કૃષ્ણના શબ્દો સમજીએ તો આવું ખોટું કરવાની કદી ઈચ્છા ના થાય. કૃષ્ણ બહુ ક્લિયરલી કહે છે 5.2 આપણી સામે આ શ્લોક છે. એમાં શું કરવાનું? કર્મનો ત્યાગ. એ કર્મ જે છે એના કરતા કર્મ કરવું એ શ્રેષ્ઠ છે. અને ભગવાન કહે છે કે પ્રપંચ ચિકાતયા બુદ્ધ્યા હરિ સંબંધીની વસ્તુના
મુમુક્ષુભિ પરિત્યાગો વૈરાગ્યમ ફાલ્ગુ કથ્યતે. એટલે જો ખાલી એમ દેખાડા માટે આપણે ત્યાગ કરીએ તો એ વૈરાગને કેવો કહેવામાં આવે છે? ફાલ્ગુ વૈરાગ્ય. ફાલ્ગુ કરીને એક નદી છે, એ નદી એવી કે આમ કહેવાની નદી, ત્યાં જાય તો એમ તમને કાંઈ પાણી મળે નહીં, એટલે એવી ફાલ્ગુ, એને ફાલ્ગુ કહેવામાં આવે છે. તો આ પ્રભુપાદ છે, પ્રભુપાદનો આ ફોટો છે. મેં તમને કીધું ને કે પ્રસાદ વિશે આજે એક સરસ ઘટના સાંભળીશું. પ્રભુપાદ જ્યારે ત્યાં આગળ ફોરેન ગયા અમેરિકા, ત્યારે ઇનિશિયલી વેરી ફ્યુ પીપલ યુઝ ટુ કમ, રાઈટ? અને કીર્તન કરતા 3 કલાક ટોમ્કિન્સન પાર્કમાં. અને પછી ધીમે ધીમે જ્યારે લોકો એમની પાસે આવતા ગયા, તો હી વોઝ અ 70-year-old જેન્ટલમેન, રાઈટ? અને હી યુઝ ટુ કુક. એ પ્રસાદ ભોગ બનાવતા, આટલા બધા લોકો માટે ગુલાબ જાંબુ, આટલા બધા લોકો માટે જેને કહેવાય ને કે ઇન્ડિયન કરીશ, જાત જાતની ઇન્ડિયન કરીશ, ચપાતી, હી હિમસેલ્ફ યુઝ ટુ કુક. પાર્કમાં જતા પહેલા બધું કુક કરે, રાઈટ? ભગવાનને ભોગ લગાવે, અને ભગવાનના શુદ્ધ ભક્ત, રાઈટ? અ ટ્રુ ડેવોટી ઓફ ધ લોર્ડ, પ્યોર ડેવોટી. એટલે એ ધરાવે એટલે સાક્ષાત ભગવાન જમે. અને એ પ્રસાદ જયારે આ અંગ્રેજો ખાય, અંગ્રેજો એટલા માટે કહું છું કે ઇટ ઇઝ વેરી ક્લોઝ ટુ હાર્ટ, આપણને લાગે. એ બધા ખાઈ ખાઈને બધા, અને પ્રભુપાદ ક્યાં સુધી ખવડાવે? એ કે આઈ યુઝ ટુ ફીડ ધેમ ટીલ ધ નોઝ, નાના 2 ગુલાબ જાંબુ બીજા, અને આવડા સરસ. અને આજે પણ ગુલાબ જાંબુને ઇસ્કોનના સ્વીટ બોમ્બ્સ કહેવામાં આવે છે, રાઈટ? સો અને એ ખાઈને એ ડેલી એટલા બધા લોકો માટે બનાવતા. અત્યારે આ ફોટો છે. હી યુઝ ટુ કુક ફોર 20 people, 20 young people, right? They used to bet like anything, right? Bet means કે હવે 10-20 રોટલી પણ ખાઈ જાય, right? Prabhupada used to cook for them. આને કહેવાય ત્યાગ, સાચો ત્યાગ. આને કહેવાય સાચો સંન્યાસ, રાઈટ? અને પછી જ્યારે એક દિવસ બ્રહ્માનંદ પ્રભુ, આઈ થિંક, એ રોકાય છે કે લેટ મી સ્ટે વિથ યુ ઓલ્ડ મેન, લેટ મી સી કે વોટ સપોર્ટ આઈ કેન ડુ. અને જોયું તો 20 જણાની પ્લેટો પણ પ્રભુપાદ સાફ કરતા હતા. કેન યુ બિલીવ ધીસ? હાઉ મચ રિસ્પેક્ટ હી હેઝ ટુ હિઝ ગુરુ. એમના ગુરુના શબ્દો હતા કે પાશ્ચાત્ય જગતમાં ગીતાના જ્ઞાનનો પ્રચાર કર. અને હાઉ મચ લવ હી હેડ વિથ કૃષ્ણ. એમને 2 એટેક આવ્યા અહીંથી જતા હતા ત્યારે વહાણમાં, રાઈટ? જલદૂત. તો એને એ ભગવાનને કહે છે કે હું તમારી કઠપુતળી છું. ઇફ યુ વોન્ટ ટુ સેવ મી, યુ સેવ મી, ઓર યુ વોન્ટ મી ટુ ડાય, આઈ એમ રેડી ટુ ડાય, રાઈટ? તો ધેટ ઇઝ વોટ રિયલ ત્યાગ. આ ત્યાગ સાચો છે. ભગવાન માટે કામ કરવું એ એક સાચો ત્યાગ છે. નહીં કે બીજું બધું આપણે બધું છોડીને જતા રહીએ, કાં તો સુસાઇડ કરીને લોકો. નો, ભગવદ્ ગીતાનું જ્ઞાન જો આપણે આજના યુવાનને આપીએ તો એ યુવાનને ક્યારેય જીવનમાં એવો વિચાર ના આવે કે હું મારી જવાબદારી છોડીને જતો રહું, રાઈટ? ગમે તેટલી ડિફિકલ્ટ સિચ્યુએશન હોય, નો, આઈ વિલ ફાઇટ બીકોઝ કૃષ્ણ હેઝ ટોલ્ડ કે યુ હેવ ટુ ફાઇટ, રાઈટ? આઈ હેવ ટુ ફાઇટ ફોર કૃષ્ણ, રાઈટ? નોટ ફોર મી. ઓકે, સો દેટ ઇઝ ધ પર્પઝ. એના રેફરન્સમાં ફરીથી આગળ આપણે એક ઘટના છે, બહુ જબરદસ્ત ઘટના છે. લોકોને એક બીજો કોન્સેપ્ટ છે. આપણે જોયું કે આગળના અધ્યાયમાં અકર્મ વિકર્મ કર્મ અને નિષ્કામ કર્મ, રાઈટ? એમાં કર્મ જે હતું એનું શું હતું? સકામ કર્મ. એટલે આપણે સારું કામ કરીએ ને આપણને સારા ફળ મળે, રાઈટ? જનરલી વાય વી ડુ તપ, જ્ઞાન, તપ, દાન, યજ્ઞ, એ બધું આપણે શું કામ કરીએ છીએ? કે મને સારું ફળ મળે, રાઈટ? સારા દાન કરો. મોટા જે ઇન્ડસ્ટ્રીલિસ્ટ હોય એ બી મોટા એનજીઓસ ચલાવે અને બધું સારું કામ કરે. વાય? દે વોન્ટ ટુ ગેટ ઇટ બેક, રાઈટ? આપણે પણ સારું કામ કરીએ તો કંઈક આશા હોય તો કરીએ, રાઈટ? પણ એમાં પણ પ્રોબ્લેમ છે, રાઈટ? આ પૃથ્વી ઉપર સારા કર્મો કરવામાં પણ there are some issues. So that what is that? So let us understand what is that. ઓકે, એક સરસ ઘટના છે નૃગ મહારાજ કરીને. દ્વારિકામાં જ્યારે કૃષ્ણજી રાજા હતા ત્યાંની ઘટના છે. હરે કૃષ્ણ બધા છે ને? યુ આર ઓલ ધેર? હરે કૃષ્ણ, કાઇન્ડલી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુ. જોરથી બોલવાનું ને, આમ મારા હરે કમ્પ્યુટર. કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. Yes. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. સો કૃષ્ણજી જયારે દ્વારિકાના રાજા હતા ત્યાંની વાત છે. દ્વારિકાનો રાત મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાવી. સો કૃષ્ણજીના બાળકો. સો વોટ હેપન કે એ વખતે કૃષ્ણજીના બાળકો જે છે એ બધા જ રમવા માટે ગયેલા. આપણા અત્યારના બાળકો તો રમવા ના જાય, ફ્રી હોય તો શું કરે? ગેમ્સ રમે, રાઈટ? ટીવી પર જોઈ લે. નથિંગ રોંગ વિથ ધેટ. બટ એ વખતે તો બીજો કોઈ ઉપાય જ નતો. ઇવન આપણામાંના ઘણા બધા જયારે નાના હતા ત્યારે કાંઈ બી ફ્રી હોઈએ તો સીધા ઘરની બહાર, રાઈટ? અને ત્યાં આગળ રમવાનું હોય. તો બાળકો રમતા કે આજે તો બહાર જઈએ, જંગલમાં રમવા જઈએ. આપણે નહીં કરતા ઘણી વાર પિકનિક એવી રીતે.
તો બધા બાળકો જંગલમાં ગયા અને સવારથી ચાલુ કર્યું રમવાનું, બપોર ધોમ ધકતો થઈ ગયો ત્યાં સુધી રમતા હતા, એટલે લાગી તરસ. અને આપણા અત્યારના જેવું નહીં કે મસ્ત વોટર બેગ ઘરેથી લઈને જ જવાની હોય, રાઈટ? અત્યારે છોકરો ક્લાસમાં જાય કે સ્કૂલમાં જાય, ઇવન ઘણી વાર તો રમવા બી જાય અને સાયકલ બી ચલાવતો હોય, સાયકલમાં બી પેલી બોટલ હોય મૂકવાની જગ્યા, રાઈટ? સો ઓલ ધીસ થિંગ હેપન્સ. બટ એ વખતે તો હતું નહીં. પણ એ વખતે શું હતું? વાવ હોય, કુવાઓ હોય, નદીઓ હોય, તે બધું શોધી કાઢે. એ છોકરાઓ કે ચાલો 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 આપણે ક્યાંક પાણીની જગ્યા શોધી કાઢીએ. અને દૂરથી એક મોટો કૂવો દેખાયો. છોકરાઓ ખુશ થઈ ગયા, આહ કે વાહ વાહ, ચલો હવે તરસ છીપાશે. દોડતા દોડતા કૂવાની નજીક ગયા, જોયું તો અંદર કૂવો તો સૂકો હતો અને અંદર એક મોટી ગરોળી હતી. ગરોળી એટલે કેવી? આહા, વિશાળ ગરોળી, જબરજસ્ત. અને એકદમ જેને કહેવાય ને વર્ષોથી, યુગોથી અંદર પડેલી હોય ને એવી ગરોળી. અને કણસતી હતી બિચારી, એકદમ જેને કહેવાય કે ખાધા પીધા વગર વર્ષોથી જાનવર પડ્યું હોય કેવું હોય એવી કણસતી હતી. એટલે છોકરાઓ જે છે એને દયા આવે છે. કેમ દયા આવે છે? સામાન્ય છોકરાઓ નતા, ભગવાનના સાથે જે પણ આવ્યા ને, ભગવાનના પુત્રો બનીને કે એમના સાથીઓ બનીને દ્વારિકામાં કે ગોકુળ મથુરામાં, જ્યાં આગળ પણ એ બધા જ જે છે ભગવાનના ડિવોટીસ હતા, રાઈટ? There was a booking, it was announced. જેવી રીતે યાત્રા આપણે એનાઉન્સ કરી હતી નામાનિષ્ઠા પ્રભુએ 2 મહિના પહેલા એનાઉન્સ કરે કે માયાપુર યાત્રા જવાની છે. હવે નવી યાત્રા કંઈક માર્ચમાં એમને એનાઉન્સ કરવાના છે વૃંદાવનની. તો એનાઉન્સ થાય એટલે કે ભગવાન જવાના છે, બધા પોતાનું બુકિંગ લખાવા આવી જાય. એવું કહે છે કે છેલ્લે છેલ્લે તો દેવો ગયેલા, કારણ કે દેવોને થોડી મોડી ખબર પડેલી. તો ભગવાન કહે કે બધું બુકિંગ થઈ ગયું છે, મારી જોડે કયા તપસ્વીઓ મારા સગા બનીને આવવાના છે, કયા યોગીઓ જે છે એ મારા મિત્રો બનીને આવવાના છે, કયા મારા જે અનન્ય ભક્તો જે છે એ જેને કહેવાય કે મારી માધુર્ય લીલા માટે આવવાના છે. એવરીથિંગ ઇઝ બુક. ઇવન વૃક્ષો કોણ બનવાનું છે, હંસ કોણ બનવાનું છે, ચકલી કોણ બનવાનું છે, ગાયો કોણ બનવાનું છે, એવરીથિંગ ઇઝ બ્લોક. ધેર ઇઝ નો ચાન્સ. દેવો બિચારા બહુ ગડગડે છે. ઓકે, તમે શું બની શકો? તમે વૃંદાવનની રેતી બની શકો. આપણે વૃંદાવન જઈએ તો રમણ રેતી કરીને જગ્યા આવે છે, જ્યાં એકચ્યુઅલી ઇસ્કોનનું ટેમ્પલ પણ રમણ રેતી એરિયામાં છે. પણ ત્યાં આગળ એક જગ્યા છે સ્પેસિફિકલી, ત્યાં બધા આળોટે. કેમ? તો કે એની રેતીના કણમાં બધા દેવી દેવતાઓ છે, રાઈટ? સો લાઈક ધેટ. તો એમના પુત્રો જે હતા એ ભગવાનના ભક્તો હતા, રાઈટ? અને ભક્ત હંમેશા દયાવાળો હોય. અને ભગવાન જે છે ને એમની દયા ભક્ત દ્વારા વધારે કરે. ભગવાન અમુક રૂલ્સ રેગ્યુલેશન રાખે, પણ ભક્તો હોય ને જરા જેને કહેવાય ને, ખુદ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે શ્રી કૃષ્ણજી આવ્યા ને તો કૃષ્ણ કરતા વધારે દયા. એમને દયાનો અવતાર કહે છે, ઇન્કાર્નેશન ઓફ મર્સી. એવું કહે કે માયાપુરમાં કોઈ ઊંઘી જાય ને રાત્રે તો બી ભગવાન એને સાષ્ટાંગ પ્રણામ ગણે અને એટલું એને ફળ મળે, એટલું એની ભક્તિમાં અભિવૃદ્ધિ થાય, રાઈટ? સો લાઈક ધેટ. તો બાળકો જે છે એ પેલા વેલ ને બધાની લાંબી લાંબી વાડ બનાવી અને અંદર નાખે છે, પેલી દોરડું બનાવીને કે આને બહાર કાઢો ગરોળીને. બહુ મહેનત કરી બિચારાઓ, પણ ગરોળી બહાર આવી નહીં. પછી બાળકો દોડતા દોડતા સીધા કૃષ્ણ પાસે જાય છે. કેમ? ખાલી ભક્તને જ કૃષ્ણનો એક્સેસ હોય, રાઈટ? હુ કેન એલ્સ કેન ગો ડાયરેક્ટલી ટુ કૃષ્ણ? તો એને જઈને કહે છે કે ચાલો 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 અમને હેલ્પ કરો, એક મોટી ગરોળી ફસાઈ ગઈ છે. અને તમે જુઓ, આ એક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે સમજવાનો છે લાઈફમાં. આપણે વી મે નોટ બી એબલ ટુ ડાયરેક્ટલી એપ્રોચ કૃષ્ણ, રાઈટ? આપણે ભગવાનને ડાયરેક્ટલી કોન્ટેક્ટ ન કરી શકીએ. મે બી મારા કર્મ એવા હોય, હું એવી જગ્યાએ ફસાયો હોઉં, બરાબર? પણ જો મને કોઈ ભક્તની હેલ્પ મળી જાય ને તો ભક્તએ એને 2 કામ કર્યા હોય. ભક્તએ એક તો એનું જીવન જે છે એને ભગવાન માટે સમર્પિત કર્યું હોય, બરાબર? અને એનામાં ખૂબ દયા હોય, રાઈટ? સો એ ભગવાનને આપણા માટે લઈ આવે. એટલે કૃષ્ણના બાળકો કૃષ્ણને પકડીને લઈ આવે છે અને કૃષ્ણજી આવે છે અને અંદર હાથ નાખે છે અને એમનો હાથ તો જેટલો લાંબો થાય એટલો થાય, રાઈટ? અને ધ મોમેન્ટ ઇટ ટચિસ ધ લીઝર્ડ, જેવું એ ગરોળીને અડે છે, ફટ દઈને અંદરથી બહાર આવે છે પેલી જે ગરોળી, અને એમાંથી એક અદભુત જેને કહેવાય કે દૈવી સ્વરૂપ પ્રગટે છે, રાઈટ? અને ભગવાનને 2 હાથ, જો અહીંયા આગળ ત્રીજા ફોટામાં જે હોય છે, 2 હાથ જોડીને પ્રણામ કરે છે અને બધા હક્કા બક્કા રહી જાય છે. ઓ માય ગોડ, આટલો નહીં જાદુગર ખેલાલ કે બધા જાદુ કરતા હોય, રાઈટ? સડનલી આમ ટોપીમાં આમ હાથ ફેરવો અને અંદરથી કબૂતર બહાર કાઢે, રાઈટ? અને એનું એ જ કબૂતર પાછું ટોપી ઉડાડે તો અંદરથી શું થઈ જાય, એવી રીતે. તો સડનલી જે પેલી ગરોળી હોય છે એમાંથી દિવ્ય વ્યક્તિ પ્રગટે છે. બધા હક્કા બક્કા થઈ જાય છે કે આ બધું શું છે. અને પછી કૃષ્ણજીને પ્રણામ કરે છે. કૃષ્ણજીને બધી ખબર છે, પણ આપણા માટે અને બધા જ હાજર લોકો માટે પૂછે છે કે તમે અહીંયા કોણ છો ને અહીંયા કેવી રીતે આવ્યા? એટલે ત્યારે એ કહે છે કે પ્રભુ તમને તો બધી ખબર છે, છતાંય તમે પૂછ્યું છે તો હું કહું છું કે હું પૂર્વજન્મમાં આખા પૃથ્વીનો સમ્રાટ હતો. ધ એમ્પરર ઓફ ધ એન્ટાયર વર્લ્ડ. એમનું નામ નૃગ હતું, રાજા નૃગ. અને નૃગ હતો અને મને મારી સંપત્તિનું ખૂબ જ જેને કહેવાય કે ગર્વ હતો. અને મને થયું કે મને દરેક જન્મમાં આટલી જ સંપત્તિ, આટલું જ સામર્થ્ય અને આટલી જ નામના મળવી જોઈએ. એટલે હું ખૂબ દાન કરતો. કેટલું દાન કરતા? હી ટેલ્સ કે જેટલા વરસાદની બૂંદમાં, જેટલા વરસાદના પાણીમાં જેટલી બૂંદ હોય અને રેતીના કણ જેટલા હોય ને
એટલી ગાયો મેં દાન કરી છે. કારણ કે એ વખતે ધ કરન્સી વોઝ કાઉઝ, અત્યારે જેવું નથી કે પેલા કાગળિયાની કરન્સી, રાઈટ? કાગળિયા ઉપર 2000 લખ્યું હોય તો એટલે કાગળિયું 2000 રૂપિયા. નો, ઇટ વોઝ રિયલ કરન્સી વિચ ઇઝ કાઉ. અને બ્રાહ્મણો જે છે એ પોતાના આશ્રમ ચલાવતા અને બાળકોને રાખતા, તો એમને જરૂર હોય એટલી ગાયો રોજે રાજા દાનમાં આપે. કેવી રીતે આપે? શિંગડા ઉપર સોનાના, જેને કહેવાય કે એ શિંગડાને મળી લે, પછી એની જે ખરી હોય એને ચાંદીથી મળી લે, અને સિલ્કના કપડાથી ઓઢાડે, એના હીરા મોતીના એના હાર પહેરાવે, એવી ગાયો દાનમાં આપતો. ને એવી લાખો ગાયો દાનમાં આપતો. એક દિવસ કે એવું થયું પ્રભુ કે મેં ગાયો દાનમાં આપી એક બ્રાહ્મણને, અને એ બ્રાહ્મણ ગયો ને રાત્રે ભૂલથી એક ગાય એના ત્યાંથી ચાલતી ચાલતી પાછી મારા જે એમનો જે ગાયોનું જે હોય ને જગ્યા, એને શું કહેવાય? હરે કૃષ્ણ, ગૌશાળામાં આવીને પાછી લખાઈ ગઈ. બીજે દિવસે સવારે બીજો બ્રાહ્મણ આવ્યો અને મેં ગાયો એને દાનમાં આપી દીધી. અને થયું એવું કે પછી પહેલો બ્રાહ્મણને ખબર પડી તો એ પાછો આવ્યો પૂછતો. એ વખતે તો સીસીટીવી નતા, બરાબર? સીસીટીવી નો કે ખબર પડે ક્યારે કોણ ક્યાં શું લઈ ગયું, રાઈટ? બટ નોટ લાઈક ધેટ. એને પૂછ્યું, કારણ કે રાત્રે જાગતા ચોકીદારો હોય, રાત્રે અમુક જગ્યાએ અમુક લોકો રસ્તામાં જાગતા હોય. દરેકે જોયું હતું કે ગાય પાછી રાજાની ગૌશાળામાં ગઈ છે. એટલે આવ્યો ને રાજાને કીધું મારી ગાય પાછી લાવો. રાજાને થયું કે હવે ફસાયા, સારું આ તો પ્રોબ્લેમ થઈ ગયો. એટલે કે હું તમને બીજી વધારે ગાય આપું. કે શું વાત કરો છો? કે જેવી રીતે ગઈકાલે નારદજીને કીધું હતું, નારદજીએ મૃગારીને, કે તને જેટલું જરૂર હોય એટલું જ લેવાનું. એટલે કે હું તો બ્રાહ્મણ છું, કે જરૂર હોય એટલું જ લઉં ને, વધારે થોડું લેવાનું મારાથી. એટલે બીજા બ્રાહ્મણ પાસે રાજા જાય છે, વિનંતી કરે છે. બીજો બ્રાહ્મણ ના પાડે છે. તમને કે શરમ નથી આવતી? એક વખત આપેલી વસ્તુ પાછી લેવા આવ્યા, અને બંને બ્રાહ્મણો ભેગા થાય છે, ઝઘડો થાય છે, અને છેલ્લે રાજાને કહે છે કે શ્રાપ જેવું કહેવાય ને એવું મળે છે. રાજાને ખબર પડી ગઈ કે આખું બધું સારું કર્યું પણ અહીંયા આગળ ફસાઈ ગયો. અને થોડા ટાઈમમાં રાજાનું મૃત્યુ થાય છે. અને જયારે યમરાજ પાસે જાય છે, યમરાજ કહે છે કે વેલકમ. વાય વેલકમ? તમે બહુ જ દાન કર્યું છે, સો તમારી પાસે તો બહુ જ ભોગવવા માટે જબરજસ્ત પ્લસ પોઈન્ટ છે. પણ કે છે રાજા કે ઓકે, પણ તમે બોલશો નહીં, મને બધી ખબર છે. તો જે છે હવે કરવાનું શું છે? રાજા કે તો કે તમારે પહેલા કે તમારે સારા કર્મો ભોગવવા છે તો તમને સ્વર્ગમાં ઘણા ટાઈમ માટે મોકલી દઉં, અને ખરાબ કર્મો ભોગવવા હોય તો તમારે ગરોળી બનીને રહેવું પડશે. રાજા કે છે હોશિયાર છોકરો હોય ને હંમેશા તમે ઘરમાં બી છોકરાને એમ કહો કે આટલું લખવાનું છે અને પછી રમવા જવાનું છે, તો છોકરો લખીને જાય. કેમ? તો કે રમવા જાય ત્યારે ટેન્શન ના હોય, બરાબર? નહીં તો ટેન્શન રહે કે ક્યારે આવીને લખાવાનું છે. તો એવી રીતે રાજા કહે છે મને પહેલા ગરોળી બનાવી દો, નો પ્રોબ્લેમ. અને રાજા ગરોળી બનીને પડે છે. અને પણ કે મારો ઉદ્ધાર કેવી રીતે થયો? તો કે મેં આટલું બધું દાન કર્યું ને, એવી રીતે એક બ્રાહ્મણ મારી પાસે આવેલો, એક ભગવાનનો ભક્ત હતો, અનન્ય ભક્ત, કૃષ્ણ ભક્ત હતો. અને એને મારી પાસે માંગણી કરી કે બધાને તમે ગાયો આપો છો, મારે ગાયો નથી જોઈતી, મારે બીજું કંઈક જોઈએ છે. તો કે મેં કીધું બોલ ને કે તું નૃપ પાસે આવ્યો છે. નૃપ તો જે માંગે તે આપે. કે મારી પાસે શ્રી રાધા કૃષ્ણની સરસ મૂર્તિ છે, મારે એમનું મંદિર બનાવવું છે, સરસ મંદિર બનાવી આપો. અને મારે હજારો ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ ડિસ્ટ્રીબ્યુટ કરવા છે. તો એ વખતે તો હસ્તપ્રતો ચાલતી, તો એ મને લખાવી આપો. રાજાએ તથાસ્તુ કરીને આ બધું જ કરી આપ્યું. ભક્ત એટલો ખુશ થઈ ગયો, એને રાજાને આશીર્વાદ આપ્યા કે વન ડે યુ વિલ શ્રી કૃષ્ણ, એક દિવસ તમને કૃષ્ણના દર્શન થશે. અને એ આશીર્વાદને કારણે કે આજે હું બચી ગયો અને તમે મને આમાંથી કાઢ્યો. તો આમાં 2 પોઈન્ટ છે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પહેલો પોઈન્ટ એ કે સારા કર્મો કરવાથી સારું થશે એવું કોઈ ગેરંટી નથી. વી કેન બી ટ્રેપ ઇન ધ ટ્રેપ ઓફ માયા. માયાનો આ ફંદો છે ને, ગમે ત્યારે ફિનિશ કરી નાખે, રાઈટ? સો વી હેવ ટુ બી અન્ડરસ્ટેન્ડ કે ગમે તેટલા દાન કરી નાખું, ગમે તેટલા પુણ્ય કરી નાખું તો હું બચી જઈશ. નો, દેટ ઇઝ નોટ બેલેન્સ, રાઈટ? દેટ ઇઝ નોટ ગોઈંગ ટુ સેવ મી. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ વોટ? સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ વોટ? કે ભગવાનને દયા મળવા માટે ઇઝીએસ્ટ વે કોની દયા લીધી છે? ભક્તની. ભક્તની જો દયા થઈ ગઈ ને ક્યારેક થોડીક પણ, તો ભગવાન એનાથી ચેનલ ખોલે છે, રાઈટ? એ ચેનલ ત્યાંથી ખુલે છે, ને એવી ખુલે કે ચૈતન્ય મહાપ્રભુને કેમ બધા ભજે છે? કારણ કે he has come in the મૂડ ઓફ ધ ડિવોટી. ભગવાનના એની ભક્તની મૂળમાં આવેલા છે. સો ધેટ ઇઝ ધ પોઈન્ટ. ભગવાન આગળ કહે છે જે મનુષ્યના કર્મફળનો તિરસ્કાર કરે, ન કર્મફળની ઈચ્છા રાખે, તેને નિત્ય સંન્યાસી જાણો. હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરી જાય છે. આપણે નૃગ રાજાનું ઉદાહરણ જોયું, એવું એક બીજું ઉદાહરણ છે. બીજું ઉદાહરણ છે એ છે ત્યાગનું. ત્યાગ માટે, કારણ કે ત્યાગનો પોઈન્ટ ચાલે છે ને, એટલે એક હરિદાસ ઠાકુર કરીને જે ચૈતન્ય મહાપ્રભુના અનન્ય ભક્ત હતા. હરિદાસ ઠાકુર જે છે એ બહુ જ નાની વયે એ ઘર ત્યાગ કરીને ઈ ગોઝ ટુ જંગલ, અને ત્યાં આગળ જઈને એ રોજ ભગવાનના જપ કરતા હતા. 3 લાખ વખતે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. 3,296 કેટલી માળા થાય? હા. સો યુ યુઝ ટુ ડુ સો મેની રાઉન્ડ્સ એવરી ડે. ક્યાંથી ટાઈમ મળે?
દિવસના સમજો કે મે બી 16 hours he used to do like that, 16 to 18 hours. બે આપણે 1.5 કલાકમાં રેગ્યુલરલી એવું કે 16 માળા થાય, રાઈટ? સો જસ્ટ ઇમેજિન હાઉ મેની hours. અને થોડુંક ઊંઘવાનું, થોડુંક દૂધ કે કાંઈ બી કંઈ મળે તો લઈ લેવાનું, અધરવાઇઝ he used to continuously do chanting, રાઈટ? અને ત્યાં આગળ કરતા હોય છે. હવે સ્વાભાવિક છે કે જ્યાં આગળ વાડ હોય ત્યાં વગડો હોય જ, રાઈટ? એટલે ગામમાં એક જમીનદાર હતો રામચંદ્ર ખાન કરીને, તો એને બહુ ઈર્ષા નથી, કારણ કે લોકો એમની પાસે જાય, કારણ કે આ ભગવાનનું નામ ને ભગવાનની વસ્તુ એવી છે કે ઓટોમેટિક લોકો ખેંચાય, રાઈટ? કારણ કે તમને તમારો આત્મા જે છે હંમેશા તલસે છે. શેના માટે? રાઈટ? ભગવાનના પ્રેમના માટે. એટલે ઓટોમેટિકલી જ્યાં કોઈ સાચો ભગવાનનો ભક્ત મળી જાય તો લોકો એની પાસે જાય. એટલે આખા ગામના લોકો એમની પાસે જતા દર્શન કરવા, એટલીસ્ટ એમને જોવા માટે પણ જાય દૂરથી. એટલે એને બહુ ઈર્ષા થતી, તો એને કીધું કે આને તો પાડવો પડશે. એટલે ઘણી વાર એમને ગમે તેવા વચનો કહે, પણ ભગવાનનો ભક્ત હોય એટલે એ કાંઈ રિએક્શન ના આપે. એને ખબર કે આ મને ઉપસાવવા માટે કરે છે. એટલે 2-3 અલગ અલગ પેતરા કર્યા પણ પકડમાં આવ્યા નહીં. હરે કૃષ્ણ, તમે બધા છો ને? યુ આર ધેર? હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. યસ પ્રભુજી. હા હા હા, હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. ઓકે. સો રામચંદ્ર ખાન છે એ કે હવે એક ફાઇનલ પેટ્રો મારવો પડશે. Unmute, kindly unmute. હરે કૃષ્ણ. તો એ કે છે કે આ યંગ માણસ છે, બરાબર? હરિદાસ ઠાકુર વોઝ અ વેરી યંગ, વેરી યંગ અને એલોક્વન્ટ પર્સનાલિટી. આમ જોઈને જ કોઈને એમ લાગે હા શું સ્વરૂપ છે. એને કે આપણે ફસાઈએ એને, એના માટે એને ગામની જે ગણિકાઓ હોય, વિશ્યા હોય, એમને ભેગી કરી અને એમને કીધું કે તમને એક મોટું કામ આપવાનું છે, મારે તમને ખુશ કરી દઈશ, આ માણસને તમારે પાડવાનો છે. એટલે કોણ કરશે એ કામ? તો આટલા બધામાંથી એક યુવાન આકર્ષક યુવતી છે એ બહાર આવે છે અને એ કહે છે કે આ કામ તો હું આમ ચપટીમાં 2 દિવસમાં કરી દઈશ, તમે ચિંતા ના કરો. એટલે એ કહે છે કે રામચંદ્ર ખાન કે હું મારો જે સિક્યોરિટી ગાર્ડ છે એને મોકલું તારી સાથે. કે ના, પહેલા દિવસ નહીં, બીજા દિવસ. કે હું પહેલા દિવસે મને જવા દો. તો એ યુવતી જે છે, સાંજનો સમય થાય છે, અંધારું થાય છે, એટલે જાય છે ત્યાં આગળ. તો એમનું ઝૂંપડી હોય છે એની બહાર જ સરસ, જેને કહેવાય ને તુલસીનો ક્યારો હોય છે. એટલે એને થયું કે ગમે તેવી વ્યક્તિ હોય પણ અમુક વાતાવરણની અસર હોય ને, એ જેવા વાતાવરણમાં આવીને કે ત્યાં આગળ આટલા 3 લાખ જબ રોજના જતા હોય તો વિચારો કેવું વાતાવરણ હોય, રાઈટ? સો એ ત્યાં આવીને તુલસીને પગે લાગે છે અને પછી હરિદાસ ઠાકુરના જપ ચાલતા હોય છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ત્યાં જઈને એમને પ્રણામ કરે છે અને સામે બેસે છે. હરિદાસ ઠાકુર જે છે એ આમ જેને કહેવાય ને કે પૂછવા માટેની દ્રષ્ટિથી એમને પૂછે છે કે વટ, તમે કેમ આવ્યા છો? અને આ સમયે સંધ્યાકાળે, બરાબર? તો એ કહે છે કે તમે બહુ જ મહાન માણસ છો, બરાબર? તમારી વાતો સાંભળીને મને તો ખૂબ જ આનંદ થયો છે અને તમારા જેવી વ્યક્તિને જોઈને કોઈ સ્ત્રીના મનમાં એવો વિચાર ના આવે કે તમારી સાથે સંબંધ બાંધવું, તો એ વાત જ ન માનવામાં આવે એવી છે. એટલે કે મારે તમારી સાથે સંબંધ બાંધવો છે. તો હરિદાસ ઠાકુર સમજી ગયા, કારણ કે એ તો ભગવાનના ભક્ત હતા, કે ઓકે, મારે છે ને કે રોજનો નિયમ છે માળાનો, એટલે એટલી પૂરી થાય ને પછી હું તમારી જે ઈચ્છા છે એને હું સંતોષીશ. એટલે પેલી જે ગણિકા હોય છે એ કહે છે કે હા, જો કે તમે મારી વાત નહીં માનો તો મારે તો પ્રાણ જ ત્યાગવા પડશે. એટલે ધમકી પણ આપી દીધી કે યુ હેવ ટુ એન્શ્યોર. તો હરિદાસ ઠાકુર કે ઓકે, ઓલ રાઈટ. આખી રાત એમનું ચાલે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, આખી રાત. અને એ ત્યાં બેસી રહે છે પેલી, અને સવાર જયારે ભાખર થવા આવે છે તો જેને કહેવાય ને કે ધીમો સૂર્યપ્રકાશ આવવાનું, ત્યારે એને થાય છે કે હવે તો જવું પડશે, કારણ કે બધી વસ્તી પબ્લિક બહાર નીકળી જાય. એટલે હરિદાસ ઠાકુર કહે છે સોરી, આજે મારી માળા પૂરી ના થઈ, તમે કાલે આવજો, કાલે જરૂર હું મારી માળા પૂરી કરી નાખીશ અને તમારી ઈચ્છા પૂરી કરીશ. ફરીથી સાંજ પડે છે, બીજે દિવસે ફરીથી ગણિકા પાછી આવે છે અને ત્યાં આગળ બેસે છે. નામાનિષ્ઠ અને આ વાર્તા મેં નામાનિષ્ઠ પ્રભુ પાસે સાંભળેલી છે અને ફર્ધર ભાગવતમમાં પણ આવે છે કે બીજા દિવસે પણ હરિદાસ ઠાકુર એમ કહે છે કે મેં આ મહિનામાં 1 કરોડ જપનો ટાર્ગેટ લીધેલો છે. ટાર્ગેટ કે શું કહેવાય, સંકલ્પ લીધેલો છે. એટલે એમાં મારે થોડી હજી બાકી છે, એટલે હું પૂરી કરી લઉં. એમ કરતા કરતા બીજો દિવસ પણ નીકળી જાય છે અને પેલી ગણિકા જયારે પાછી જતી હોય છે ત્યારે હરિદાસ ઠાકુર કહે છે કાલે તો પ્રોમિસ ઇટ વિલ બી ડન, ઓકે, યુ કમ ટુમોરો. અને પેલા જે રામચંદ્ર ખાન આને પૂછે છે શું થયું, એટલે કે ના, આજે તો હવે ચોક્કસ કામ થશે. અને ત્રીજા દિવસે જયારે જાય છે ત્યારે જેવું હરિદાસ ઠાકુરના જપ ચાલતા હોય છે અને એનું હૃદય પરિવર્તન થઈ જાય છે અને પ્રણામ કરીને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને શું ધાર્યા, સામાન્ય મનુષ્ય ધાર્યા, મને રામચંદ્ર ખાને મોકલી હતી, આમ તેમ બધી વાત કરી. તો હરિદાસ ઠાકુર કહે છે મને ખબર હતી
કે તું આવી એ પહેલા જ મને ખબર હતી, રાઈટ? કારણ કે હી વોઝ એડવાન્સ ડિવોટી ઓફ ધ કૃષ્ણ, રાઈટ? તો પણ કે તારો ઉદ્ધાર કરવા માટે હું રોકાયો છું. હવે હું અહીંથી જઉં છું, તું આ ઝૂંપડીમાં રહે, તું તારું બધું ધન છે દાન કરી દે, અને તું અહીંયા આગળ આ તુલસી ક્યારાને રોજે પાણી ચડાવ, અને રોજ અહીંયા આગળ હરે કૃષ્ણ મહામંત્રના જપ કરજે. અને ખરેખર એ જે ગણિકા છે એ ત્યાં આગળ જઈને પોતાનું આખા બધા વાળ કઢાઈ નાખે છે, રાઈટ? She takes sannyas and she chants equal to Haridas Thakur 3 lakh Hare Krishna Mahamantra daily. 3 લાખ જપ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલું એનું નામ ફેલાઈ જાય છે કે મોટા મોટા મહાત્માઓ જે કોઈ પણ એ એરિયામાંથી પસાર થતા હોય, કારણ કે એ તો આખો ગંગા તટનો ને બધો એરિયા, જનરલી જેને કહેવાય ને યાત્રાધામો ને બધું, ઘણા બધા મહાત્માનો પસાર થાય, એને મળવા માટે, ખાલી એના દર્શન કરવા માટે આવતા. જસ્ટ ઇમેજિન, ધીસ ઇઝ કોલ્ડ ત્યાગ, ધીસ ઇઝ કોલ્ડ રિયલ સંન્યાસ. એટલા માટે આ દાખલો અહીંયા આગળ આપવામાં આવ્યો છે. સો અહીંયા આગળ ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કરે છે, તે કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે, તેમ પાપ કર્મોથી અસ્પૃશ્ય રહે છે. એટલે આપણે આપણું રોજિંદું કામ છે કેવી રીતે કરવાનું છે? આપણે મનથી કૃષ્ણને અર્પિત કરીને કરીએ તો આપણે એનાથી જેને કહેવાય ને કે આચ્છાદિત થઈએ નહીં. મનુષ્ય જયારે આગળ વધવાનો પ્રયત્ન કરે છે ત્યારે એનો ભૂતકાળ જે છે એને પાછળ ખેંચે કે ભાઈ હવે હું સેફ છું, મારે કંઈ ચેન્જ કરવું નથી, રાઈટ? હું અત્યારે મને ધન મળ્યું છે, મને સારા કુટુંબીજનો છે, મારી હેલ્થ સારી છે, લેટ મી એન્જોય, એટલે એને પકડી રાખે, રાઈટ? અને ઘણીવાર જે આગળ વધવું હોય તો એને એવું હોય કે હું આ હરે કૃષ્ણ મહામંત્ર જપવામાં કે ગીતાનું જ્ઞાન લેવામાં હું આગળ વધીશ તો પછી પાછું મને મારું બીજું ઘણું બધું છૂટી જશે, એટલે એવી પણ બીક લાગતી હોય, રાઈટ? પણ એ અહીંયા આગળ ઉદાહરણ હનુમાનજીનું આપ્યું છે. હનુમાનજી જે છે એ જયારે લંકામાં જાય છે, આખી લંકા દહન કરે છે, એ પોતાનું શક્તિ પ્રદર્શન માટે કરે છે? ના, એ ભગવાનની સેવા માટે કરે છે, રાઈટ? સો આપણે સફળતા નિષ્ફળતાથી ડરવું ના જોઈએ કે મારી જીવનમાં આગળ શું થશે અને કેમ છે. ગીતાનું જ્ઞાન આપણને મળે છે, આ જેને કહેવાય કે નેક્ટર, અમૃતમય જ્ઞાન જે છે એને ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ, હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ, ભગવાનને ધરાવવું જોઈએ. ઇફ વી ડુ ધીસ મચ, ઓનલી 2-3 થિંગ્સ, ધેન આપણે જે છે આપણે પણ આ અનાસક્તિ વિકસાવી શકીએ અને સિદ્ધિઓ મેળવી શકીએ. આજે છે ટોમ્કિન્સન પાર્કમાં શ્રીલા પ્રભુપાદ જયારે બેસીને જપ કરતા ત્યારની આ ક્લિપ છે, બહુ નાની છે. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિ હસ્તિની સુની ચૈવ સ્વપાકે છે પંડિતા સમદર્શિના. બીજા અધ્યાયમાં એક પંડિતની વ્યાખ્યા આવી હતી અને અહીંયા બીજી પંડિતની વ્યાખ્યા આવી. તો બીજા અધ્યાયની પંડિતની વ્યાખ્યા કોણ કહેશે? હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2. યસ લલિત કુમાર. પંડિત છે એ જીવિત કે મૃત વ્યક્તિ માટે શોક કરતો નથી. યસ. અને બીજા અધ્યાયમાં જે આવ્યું હતું એ કયું હતું? હું જે કહું છું એ બીજા અધ્યાયનું કહું છું. અશોચ્યાનંદ શોચસ્ત્વમ, એનો શું મિનિંગ હતો? પ્રજ્ઞાવાદાંશ ભાષસે કથાસું. યસ યસ, સેમ. સોરી પ્રભુ, આઈ મિસ્ટુક. સો યસ, જે જીવતા હોય કે મરેલા હોય, રાઈટ ને? સેમ થિંગ યુ આર ટેલિંગ, રાઈટ પ્રભુ? યસ સર. યસ યસ યસ. થેન્ક યુ વેરી મચ. આઈ થિંક યુ આર રાઈટ. સો ગતાસું ને ગતાસું છે, ત્યાં આગળ પણ પંડિતની વ્યાખ્યા કરી અને અહીંયા આગળ પંડિતની વ્યાખ્યા કરી. સુની ચૈવ સ્વપાકે છે એટલે કે કૂતરો હોય કે ચાંડાલ હોય કે ગાય હોય કે હાથી હોય, બધાને સમાન દ્રષ્ટિએ. ક્યારે સમાન દ્રષ્ટિએ જોવાય? કે આપણને ખબર પડે કે બધામાં પરમાત્મા રહેલા છે ત્યારે, રાઈટ? તો દરેક વ્યક્તિના લોકો એવું કે હળીમળીને રહેવું જોઈએ અને ભેદ આપણે પેલો કહેવાય કૌટુંબિક ભાવ, વસુધૈવ કુટુંબકમ વિકસાવવો જોઈએ, બધી વાતો જ છે. આપણે પેલું યુનો બનાવ્યું છે ને, તો એમાં એવું કે પ્રભુપાદ કહેતા હતા કે it's a association of dogs, everybody barks, wow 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 wow, but it never creates that harmony, right? આટલા વર્ષો થઈ ગયા, બે વિશ્વયુદ્ધ થઈ ગયા, રાઈટ? બનાવ્યું, what is the benefit? અને વિશ્વના કોઈને કોઈ ખૂણામાં ચાલુ જ હોય છે. હમણાં અફઘાનિસ્તાન ટેક ઓવર થઈ ગયું, રાઈટ? યમનમાં ક્યાંયનું ક્યાંય કંઈક ચાલુ હોય છે. સો વાય ઇટ હેપન્સ? કારણ કે બધા એક પૂર્ણ પુરુષોત્તમ જે છે એને બધા જ્યાં સુધી નહીં સ્વીકારે, પ્રભુપાદ કહે છે, ત્યાં સુધી વૈશ્વિક ભાવચારો એ બનશે નહીં. એટલે 5.29માં જે કીધું છે આપણે કરીશું તો જ આપણે બની શકીએ. વિલ કમ ટુ ધેટ. ये ही संस्पर्ध जा भोगा दुखयो नय एवत आद्यंतवंत कौंतेय न तेषुरम ते बुध. અહીંયા 5 ઉદાહરણ છે. એક તમને ખ્યાલ હોય તો ચોમાસામાં જયારે વરસાદ પડે ને ત્યારે પેલી સ્ટ્રીટ લાઇટ હોય ત્યાં આગળ બહુ બધા જીવડા થઈ જાય અને સવારના કે તમે જુઓ તો બધા મરેલા પડ્યા હોય.
એની એક જ ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય છે, કઈ દ્રષ્ટિ, અને એમાં એને ખૂબ આસક્તિ હોય છે. એના કારણે એ લાઇટ ઉપર અથડાય, અથવા તમે મીણબત્તી મૂકો તો એમાં કૂદવાનો પ્રયત્ન કરે. That's how they die, because they have attachment to one sense. Which sense? Only eye. ખાલી દ્રષ્ટેન્દ્રિયમાં એની આસક્તિ છે. બીજું એક છે હરણની જે છે ને એની ઘાણેન્દ્રિયમાં બહુ આસક્તિ છે, એટલે સાંભળવાની. એને ફસાવવા માટે શિકારી શું કરે? સરસ વાંસળી વગાડે, કંઈક વાજિંત્ર વગાડે, અને એ સાંભળવા માટે હરણ ખેંચાઈ આવે, અને ખેંચાય એટલે પકડાઈ જાય, રાઈટ. પછી માછલીની જે છે એ જીવેન્દ્રિય, એમાં એની બહુ આસક્તિ, એટલે કંઈક ખાવા માટે જાય અને પકડાઈ જાય, રાઈટ. ભમરો છે તો એ જે છે એને ઘાણેન્દ્રિય, એટલે એનું જેને કહેવાય ને શ્વાસ લેવાની, એનામાં બહુ આસક્તિ હોય. તો એ કમળમાં જાય એની સુગંધથી, અને ત્યાં આગળ કમળ જયારે બંધ થઈ જાય સાંજે તો એ ત્યાં જ ફસાઈ જાય, રાઈટ. હાથી છે, હાથીને સ્પર્શેન્દ્રિયની ખૂબ આસક્તિ હોય, એટલે એ જ્યાં પણ પાણી જુએ તો નાહવા જતો રહે, અને નહીને જેવો બહાર આવે એવું બહારની રેતી લઈને શરીર પર છાંટે, રાઈટ. સો દેટ્સ હાઉ હી બીકમ્સ, એને સ્પર્શનો અનુભવ થાય. અને હાથણીને જોવે તો તરત એને સંસર્ગ કરવાની ઈચ્છા થાય, એટલે એને ફસાવવા માટે શિકારી શું કરે? એક તૈયાર હાથણી રાખે, ટ્રેન કરેલી, એટલે એને જોઈને હાથી એની પાછળ આવે. પછી એને થોડોક દૂર લઈ જાય, અને સીધો રસ્તો હોય, હાથણીને વચ્ચેથી થોડી બહાર કાઢી લે, અને હાથી સીધો આવતો હોય, ત્યાં ખાડો કરેલો હોય, એમાં પડે. એને અઠવાડિયા સુધી ખાધા પીધા વગર રાખવામાં આવે. જયારે કંટ્રોલેબલ પોઝિશનમાં આવે ત્યારે એને બહાર કાઢે, રાઈટ. એના દાંત લઈ લે, તોડી નાખે, એને ટ્રેન કરે, બધું કામ કરાવે, રાઈટ. સો દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ, આ બધાની એક ઇન્દ્રિયોમાં એની આસક્તિ છે, તો એમની આ હાલત થાય છે. મનુષ્યની તો 5 ઇન્દ્રિયોમાં આસક્તિ હોય, રાઈટ. બીકોઝ વી આર બોર્ન વિથ વેરી સ્ટ્રોંગ સેન્સીસ. So that is a very negative point, na? But no, it is not negative. Why? We can use all 5 senses in the service to Krishna, right? તમે ઇસ્કોનમાં મંદિરમાં ઘણા લોકોએ જોયું હશે, ને ઘણા તો લલિત કુમાર પ્રભુ ને ઘણા બધા આપણા જૂના ડિવોટીસ છે, ખ્યાલ હશે. બધી ઇન્દ્રિયોને કૃષ્ણની સેવામાં રાખી શકાય. કેવી રીતે? તો ભગવાનને ચડાયેલા પુષ્પો હોય, તમે ઘરે ચડાવો, એને જયારે તમે હાર હોય તો હાર પહેરી શકો તમે, રાઈટ. અને તમે એને સૂંઘવાનો હોય, તમે જુઓ ઘણી વાર ઇસ્કોનની ટ્રેડિશન કે તમે જયારે કોઈ ભાગવતનું ગીતાનું લેક્ચર આપતો હોય તેને હાર પહેરાવે ભગવાનને ચડાયેલો, અને એ હારે હંમેશા સૂંઘ્યા કરે, રાઈટ. વાય? મારી ઘાણેન્દ્રિય પવિત્ર થાય છે, રાઈટ. It purifies my senses, and through that I get my consciousness purified, right? તો એ કરવાનું. પછી કાનથી શું? આપણે જીભથી હરે કૃષ્ણ મહામંત્ર બોલવાનો અને ભગવાનનો ભોગ લગાવેલો પ્રસાદ ખાવાનો, તેનાથી મારી જીભ શુદ્ધ થાય, રાઈટ. અને હું હરે કૃષ્ણ સાંભળું તો મારા કાન શુદ્ધ થાય. અથવા ભગવદ્ ગીતાનું આપણે શ્રવણ કરીએ છીએ અત્યારે, આપણી શ્રવણેન્દ્રિય જે છે એનું પ્યુરિફિકેશન થાય. માય કોન્શિયસનેસ ગેટ્સ પ્યુરિફાઈડ એન્ડ પ્યુરિફાઈડ એન્ડ પ્યુરિફાઈડ એન્ડ પ્યુરિફાઈડ, એન્ડ ધેન ઇટ મે હેલ્પ મી ટુ ગો ટુ કૃષ્ણ, રાઈટ. પછી જોવા માટે તો ભગવાનનું સુંદર સ્વરૂપ વિગ્રહ સજાવો સરોજ, રાઈટ. સરસ ફૂલથી સજાવીએ આપણે, સરસ એનો ફોટો હોય, રાઈટ. જાત જાતના એમના વાઘા અલગ અલગ તૈયાર કર્યા હોય. અને હવે તો ઓનલાઈન કેવું સરસ થઈ ગયું છે. ઇસ્કોન મંગળુરની વેબસાઇટ પર તેજસ પ્રભુ ઘણીવાર મૂકે, આખા દિવસના પ્રોગ્રામ હોય. સો યુ કેન બી એસોસિએટેડ, જ્યારે બી ટાઈમ મળે ત્યારે, રાઈટ. તમે દર્શન કરી શકો સરસ. સો આજના જે ફોટો મૂક્યો છે ને મેં, કે આજે ગોપાષ્ટમીનો ફોટો છે. આપણે જે સેકન્ડ સ્લાઇડમાં જોયો ને, શ્રી રાધા ગોવિંદ ટેમ્પલનો, આજનો ગોપાષ્ટમીના દર્શન હતા. કેટલા નયન રમ્ય. તો આપણી જે દ્રષ્ટિ જે છે, દ્રષ્ટેન્દ્રિયની શુદ્ધિ થાય. તો વિથ ધેટ વી કેન યુઝ એવરી સેન્સ ફોર કૃષ્ણ, રાઈટ. દરેક ઇન્દ્રિયને કૃષ્ણ માટે યુઝ કરું, ધેન આઈ કેન ગેટ પ્યોરિફાઈડ એન્ડ આઈ કેન અન્ડરસ્ટેન્ડ ગીતા પ્રોપરલી. અને જો હું ગીતાને સાચી રીતે સમજું તો હું જીવનમાં મારા કર્મ બધા જે છે એ પરફેક્ટ થશે. તો ભગવાનને સમજવા હોય તો શું કરવું પડે? તો એવી રીતે એનું આપણે એક સામાન્ય ઉદાહરણ લઈએ કે મારે એક એટમ જે છે, પરમાણુ જે છે, એના કોન્સ્ટિટ્યુશન, એની રચના વિશે જાણવું છે. તો 3 રસ્તા છે. એ 3 રસ્તાને, 3 અલગ અલગ રસ્તાને શું કહેવામાં આવે છે? પ્રત્યક્ષ પ્રમાણ, અનુમાન પ્રમાણ અને શબ્દ પ્રમાણ. આ 3 પ્રમાણ કહેવામાં આવે. પ્રત્યક્ષ એટલે શું? કે હું જોઈ રહું એને, બરાબર. એને માપી શકાય, તો એને આમ ટચ કરીને જોવું કે ટચ કરવામાં કેવું લાગે છે, વજન કેવું છે, અને બહુ જ એને ફોકસ કરું તો મને જે જોવા મળે એ પ્રત્યક્ષ પ્રમાણ. પણ એમાં પણ પ્રોબ્લેમ હોઈ શકે, રાઈટ. આપણે ઘણા બધા આપણે ઝાંઝવાનું જળ સાંભળ્યું છે રણમાં, તો મને લાગે પાણી છે પણ પાણી ના હોય, એટલે મારી આંખો ગમે ત્યારે મને દગો દઈ દે, રાઈટ. ઇટ મે નોટ રાઈટ. સો પ્રત્યક્ષ પ્રમાણ મે નોટ બી રાઈટ. પછી બીજું છે કે આપણે એની વિશે કલ્પના કરીએ, અને અનુમાન પ્રમાણે કહેવાય. એટલે કે મેં જોયું હતું ને આવું હતું તો આવું હોઈ શકે. મારા અનુભવ પ્રમાણે હું કલ્પના કરી શકું, એનાથી વિશેષ હું કલ્પના જ ના કરી શકું, બરાબર. તો એને અનુમાન પ્રમાણે કહેવાય. અને ત્રીજું શું છે કે મારે એટમ સમજવા માટે આ બધું કરવાની જરૂર નથી. સીધો હું કોઈ યુનિવર્સિટીમાં જતો રહું
અને ત્યાં આગળ કોઈ ફિઝિક્સનો ડિપાર્ટમેન્ટ હોય ને એના પ્રોફેસર કે એનો સ્ટુડન્ટ કે કોઈ પણ હું પૂછું તો મને ફર્સ્ટ ક્લાસ થિયરી અત્યાર સુધીનું જે બી ઇન્વેન્શન હોય બધું બતાવી દે, રાઈટ? દેટ ઇઝ ધ બેસ્ટ વે ટુ અન્ડરસ્ટેન્ડ એનીથિંગ, રાઈટ? એવી રીતે ભગવાનનું જે જ્ઞાન છે એ કોના પાસેથી? ભગવદ્ ગીતા પાસે જવું પડશે, રાઈટ? ઇટ વિલ ટેલ મી. આપણે ભક્ત પાસે જવું પડશે, ભક્ત સમજાવશે. એમને હું વાંચી નાખું આખી ભગવદ્ ગીતા ઓર ગોખી નાખું, ઇટ મે નોટ હેલ્પ, રાઈટ? બટ ઇફ આઈ ગો ટુ શ્રીલા પ્રભુપાદ, હું એની ભગવદ્ ગીતા વાંચું, it will be clarified. So best praman is what? Sabda praman. We have to get that praman. Okay. Last sloka, the best sloka. Okay. So આ જે શ્લોક છે અને LIC નહીં, પીસ ફોર્મ્યુલા કહેવામાં આવે છે. પીસ ફોર્મ્યુલા, શાંતિની ફોર્મ્યુલા, રાઈટ? ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. મને સમસ્ત યજ્ઞ તથા તપશ્ચર્યાનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઉત્પન્ન થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. શાંતિ મેળવવા માટે લોકો ક્યાં ક્યાં નથી પડતા હોતા, રાઈટ? શું નથી કરતા, રાઈટ? જાત જાતની વસ્તુઓ કરે. વાય? just to get the peace of mind. Everything is there, so much money is there, but and there is a good health and there is good relation, but still there is no peace. Why? કારણ કે એના ત્રણ કારણ ભગવાને કીધા છે. શું સમજવાનું? ભોક્તારમ યજ્ઞ તપસમ. આ બધા જ જેટલું ભોગવવાનું છે એ બધા જ ભોગવવાનું અલ્ટિમેટ એન્જોયર કોણ છે? શ્રી કૃષ્ણ છે. સર્વલોક મહેશ્વરમ. આપણને એવું પ્રભુજી અવાજ નથી આવતો તમારો. હરે કૃષ્ણ. બીજું કોઈ મને ફીડબેક આપશે પ્લીઝ? હવે આવ્યો, નથી આવ્યો. ના, ચાલુ જ છે સાહેબ. આવે છે. અવાજ ચાલુ જ છે. થેન્ક યુ વેરી મચ. બીજો પોઈન્ટ, સર્વલોક મહેશ્વરમ. આપણને એવું લાગે છે પૃથ્વી જ ખાલી લોક છે. ના, આપણે વાત થઈ હતી ગઈકાલે. શું છે? ભુવન લોકની ઉપર બીજા 6 લોક છે અને નીચે 7 લોક છે. અને આ તો ખાલી ફિઝિકલ વર્લ્ડની વાત થઈ. એની ઉપર સ્પિરિચ્યુઅલ વર્લ્ડ છે, રાઈટ? આધ્યાત્મિક જગત અનેક લોક છે અને બધા જ લોકોના મહેશ્વર છે શ્રી કૃષ્ણ. સર્વલોક મહેશ્વરમ. અને એના ઉપરાંત ત્રીજી વસ્તુ, આપણા હૃદયમાં રહેલા છે ભગવાન. સુરિધમ સર્વભૂતાનામ, પરમાત્મા તરીકે, રાઈટ? આપણા સારામાં સારા, સાચામાં સાચા અને સૌથી સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ ફ્રેન્ડ, મિત્ર. સુરિધમ કોણ છે? શ્રી કૃષ્ણ છે. આવું આપણે જો જાણીએ, આ ત્રણ વસ્તુ જાણીએ, ભોક્તારમ યજ્ઞ તપસામ મતલબ બધું જ આનંદ લેવા વાળા ભગવાન છે, બધા જ લોકોના મહેશ્વર, ધ બોસ, અલ્ટિમેટ બોસ, ધ સુપ્રીમ પર્સનાલિટી એ શ્રી કૃષ્ણ છે. અને ત્રીજું સુરિદમ સર્વભૂતાનામ, સૌથી સારા મિત્ર દરેક જીવના, ખાલી મારા, ખાલી તમારા નહીં, દરેક જીવના. સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્છતિ. જેટલી વાર આ શ્લોકનો આપણે મિનિંગ વધારે ને વધારે ડીપમાં આપણી અંદર ઉતારવાનો પ્રયત્ન કરીએ, જેટલું હું એને વધારે ને વધારે સમજવાનો પ્રયત્ન કરું, જેટલું હું એને વધારે ને વધારે યાદ રાખવાનો પ્રયત્ન કરું, લેટ ઇટ બી ગોખિફિકેશન, નો પ્રોબ્લેમ, ધેન આઈ કેન ગેટ ધ પીસ, ધ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. આવો મનુષ્ય જે છે સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. અધરવાઇઝ 3 પ્રકારના ક્લેશ છે સંસારમાં, રાઈટ? કયા ક્લેશ છે? હરે કૃષ્ણ. ઇઝ ધેર anybody who can tell which are the classes? So tick tick 1, tick tick 2, tick tick 3, tick tick 4. આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક. હા, એનું ઉદાહરણ આપી દો ત્રણેયનું એક એક પ્રભુ. હરે કૃષ્ણ. આદિ દૈવિક એટલે કે આજે પૂર આવે કે વાવાઝોડું આવે. યસ, હરે કૃષ્ણ. આદિ આધ્યાત્મિક એટલે પેલા મનમાં ઉચાટ રહીએ કે દુઃખ થાય પોતાને, પોતાના શરીર મનમાં જે કંઈ પણ દુઃખ થાય. હા. અને આદિ ભૌતિક એટલે બીજાને કઈ દુઃખ થાય એના કારણે જે થાય તે દુઃખ કરે, રાઈટ? આપણે તો મારી ગાડી હું બરાબર ચલાવતો હોઉં પણ બીજો સામેથી રોંગ સાઈડમાં એને ઠોકી દે, રાઈટ? વોટ વી કેન ડુ. સો 3 પ્રકારના દુઃખ છે સંસારમાં, પણ એનાથી મુક્તિ જે શાંતિ જે છે એ આ શ્લોક આપણે જાણીએ. ભોક્તારમ યજ્ઞ તપસામ. ભગવાન કહે છે હું છું બધાનો. અહીંયા આગળ તમે જુઓ, બધા જ શેના માટે? આ બધા જ ગોપી બાળો ભગવાનને અર્પણ કરે છે. અને સર્વલોક મહેશ્વરમ નીચે દેખાય છે, બધા જ આટલા બધા યુનિવર્સિસ છે, બધાના મહેશ્વર ભગવાન છે. અને સુરિદમ આપણા બધાના સાચામાં સાચા મિત્ર ભગવાન છે. હું તો ક્યાંય તેને કહેવાય કે સપોર્ટ શોધું છું, પણ સાચો સપોર્ટ શેમાં છે? શ્રી કૃષ્ણમાં છે. તો સોનાની ઈંટ જે છે એને
કાગળ મૂકવાના વજન તરીકે પણ હું યુઝ કરી શકું. 1.5 લાખનો મોબાઈલ હોય મારી પાસે, એને હું મારા મેચ પર પેપર વેટ તરીકે યુઝ કરી શકું. ઇટ્સ ઓલ રાઈટ, ઇટ કેન ફંક્શન લાઈક ધેટ, રાઈટ? બટ એનો પર્પઝ કંઈક ઓર હતો. એ મોબાઈલથી હું ઘણું બધું કરી શકું. ભગવદ્ ગીતાનો ક્લાસ ભરી શકું, રાઈટ? I can use that mobile for studying the books of Srila Prabhupada, right? So it's all depends. એવી રીતે મનુષ્ય જીવન છે બહુ જ કિંમતી છે, અત્યંત કિંમતી છે, રાઈટ? તો મનુષ્ય જીવનનો ઉપયોગ હું ખાલી ભોગ ભજવા માટે કરું કે દાખલા તરીકે જેવી રીતે પ્રાણીઓ જીવો છે, આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન, રાઈટ? જો પ્રભુપાદ કહે છે કે કીડીને કણ ને હાથીને મણની વ્યવસ્થા થઈ જ જાય છે, રાઈટ? આપણે કરવી પડે છે. સૃષ્ટિમાં એવું કહે છે પૃથ્વી ઉપર સૌથી વધારે વજન કયા પ્રાણીનું છે? તો કીડીનું. આપણને આશ્ચર્ય થાય કારણ કે એની ક્વોન્ટિટી પણ સૌથી વધારે છે, રાઈટ? પણ એ બધી કીડીઓ માટે ખાવાની વ્યવસ્થા ભગવાન કરી જ દે છે, રાઈટ? કોઈ ભૂખે મરી જાણે નથી. હાથી જે છે રોજનું કેટલા મણ ખાય? 20-25 મણ ખાય. અમે હમણાં માયાપુર યાત્રામાં ગયા હતા, 2 હાથી સ્પેશિયલી ત્યાં આગળ છે. એ રોજ એની સંભાળ રાખવામાં આવે અને શનિવારે ને સાંજે હાથીની ઉપર યાત્રા નીકળે. ચૈતન્ય મહાપ્રભુને, નિત્યાનંદ પ્રભુને, શ્રી કૃષ્ણ, રાધા માધવની. પણ એ હાથી રોજ 20 મણ ખાય. ક્યાંથી કઈ સ્પેશિયલી ઓર્ડર કરવામાં આવે? ના, ત્યાં આગળ એના જે વનરાજી છે, જંગલ છે, ઓટોમેટિક થઈ જાય છે, રાઈટ? સો ધેટ્સ હાઉ બધાના માટેની વ્યવસ્થા થઈ ગઈ છે. તો આપણે શું પ્રાણીની જેમ ખાલી એના માટે જ જીવવાનું? આહાર, નિંદ્રા બધાને જેની જરૂર હોય છે. કૂતરું પણ રોડ પર ઊંઘી જાય છે, રાઈટ? વોટ ગ્રેટ થિંગ વી આર ડુઇંગ. સ્વરક્ષણ. મને એમ થાય કે મારું એક ઘર હોય વ્યવસ્થિત. ઓકે, ઘર હોય, પછી વોટ બિયોન્ડ ધેટ? ઘર પછી બંગલો પછી એન્ટેલિયા, અંબાણીનું. અને હમણાં એમને પાછો લંડનમાં કંઈક બંગલો ખરીદ્યો. સો there is no end. We don't want to criticize anybody, but we want to say that there is no end, right? Whatever I will earn, I have 2 crore rupees. I say if I have 10 crore rupees, I will be happy. If I have 100 crores, I will be happy. There is no end, right? અને મૈથુન બધા જ વ્યવસ્થા પ્રભુપાદ કહે છે કે કબૂતર માટે કબૂતરીની વ્યવસ્થા અને કૂતરી માટે કૂતરાની વ્યવસ્થા. ઇટ્સ ઓલ ડન, મેડ બાય કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ? સો નો વરી અબાઉટ ઓલ ધીસ થિંગ્સ. વાય ટુ વરી? મનુષ્ય જન્મ બહુ કિંમતી છે. એક આપણે વેદાંત સૂત્રનું સૌથી પહેલું સૂત્ર કયું સૂત્ર? હરે કૃષ્ણ. મનુષ્ય જીવન શેના માટે છે? હરે કૃષ્ણ. અથવા તો હરે કૃષ્ણ. 1 2 3 4 5 અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. હરિ બોલ. તેજસ પ્રભુ, બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. મનુષ્ય જીવન શેના માટે છે? કે હું કોણ છું, કૃષ્ણ કોણ છે, મારા અને કૃષ્ણ વચ્ચે શું સંબંધ છે એ જાણવા માટે. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડેઝ ચેપ્ટર. વન્ડરફુલ ચેપ્ટર. નાનું પણ સુંદર છે. સો આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ ટુ એટેન્ડ ધ ક્વિઝિસ, રાઈટ? આજે છે એની સમરી તમને તમારા ક્લાસ નોટ્સમાં મળી જશે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સો વિથ ધેટ